મિત્રો ડેમોમાં તમે જોઈ લીધું છે કે આપણે કયા પ્રકારનો વિડીયો બનાવવાનો છે. તો નમસ્કાર મિત્રો, હું છું વિડીયોમેન સુરેશ. સ્વાગત છે મારી ચેનલની અંદર. મિત્રો મટીરિયલ છે તમને જે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એના પહેલાં વિડીયોને કરી લાઇક અને વિડીયો કરી લે આપણે સ્ટાર્ટ. તો મિત્રો ફાઇલની આપણે આવી ગયા છે કાઇનમાસ્ટરની અંદર અને તમે જોઈ શકો છો હવે આપણે રેશિયો જે સિલેક્ટ કરવાનો છે બીજા નંબરનો છે 9:16નો. તો એની અંદર ઓકે કરી લીધું છે. એના પછી આપણે નેક્સ્ટ કરી લેવાનું છે આવી ટાઈપે. મિત્રો તમે જોઈ શકો છો આપણા વિડીયોની અંદર તમે કાઇનમાસ્ટરની અંદર આવી ગયા છે. હવે આપણે જે ટેલિગ્રામમાં વિડીયો મેં અપલોડ કર્યો તો ત્યાંથી તમે એ વિડીયો ડાઉનલોડ કરી લેજો. આપણે એ વિડીયોનો આપણે વિડીયો બનાવવાનો છે. તો આપણે વિડીયો લઈ લીધું છે. એના પછી આપણે હવે ટાઈપ કરવાનો છે. હવે આપણે વિડીયોને ટચ કરી અને તમે જોઈ શકો છો મિત્રો જે સાઈડમાં દેખાઈ રહે છે 3 ટપકો એની અંદર ક્લિક કરવાનું છે અને નીચેવાળો લખેલું છે ને છે ડુપ્લિકેટ લેયર, એની અંદર આપણે જઈને ડુપ્લિકેટ કરી લેવાનું છે. અને આનો અવાજ છે એ આપણે મ્યુટ કરી લઈએ ફટોફટ, અવાજ ડબલ થઈ ના જાય એના લીધે. અને આને આપણે કરી લઈએ ફૂલ સ્ક્રીન. તો તમે આની અંદર જઈ અને આવી ટાઈપે ફૂલ સ્ક્રીન કરી શકો છો. એના પછી આપણે વિડીયોને આવી ટાઈપે સ્લાઇડ કરવાનો છે અને આટલા સુધી આવે એટલે આપણે આ વિડીયોને કટ કરી લેવાનો છે આવી ટાઈપે, બરાબર. એના પછી આપણે જે તમારે ફોટો રાખવાનો હોય કે તો આની અંદર જઈ લેયરમાં જઈને આપણે ફોટો પણ લઈ લેવાનો છે. તો આપણે રામાપીનો ફોટો રાખી લઈએ. જેમ કે તો આ છે રામાપીનો ફોટો અને આને આપણે કટિંગ કરી લઈએ ફોટો પર. આની અંદર જઈ આવી ટાઈપે કે ગમે તે પણ આવી જ રીતે તો રામાપીનો આપણે ફોટો લઈ લીધો છે અને આ ફોટાને આપણે એક જ મિનિટ આવી ટાઈપે ટચ કરી અને આ સાઈડમાં લઈ લેવાનો છે આવી જ રીતે. આને આપણે લેન્થ આના જેટલી લાંબી કરીને આવી રીતે કરી અને ફરી એકવાર ટપકામ જાય અને સેન્ડ ટુ બેક કરી લઈએ. એક જ મિનિટ આમાં જાય અને સેન્ડ ટુ બેક કરી લઈએ, બરાબર. ને હવે તમે જોઈ શકો છો આની અંદર જઈ વિડીયોની અંદર અને આપણે કોમોકિંગની અંદર જઈ અને આ ઓન કરી લઈએ. આની અંદર જઈને આપણે રેડ કલર કરી લઈએ ફોટો પર, લાલ કલર. અને આને આપણે આવી ટાઈપે એક્ઝેક્ટ કરી લેવાનો છે. તો આપણે પોતપોતાની રીતે કરી લેવાનું છે આવી ટાઈપે એક્ઝેક્ટ. હવે મિત્રો આ ફોટાને આવી રીતે ટચ કરીને સાઈડમાં લાવીને તમે લેયરમાં જાય અને ટેપમાં જાય અને તમે નામે પણ લખી શકો છો. તો આપણે આની અંદર પેસ્ટ કરી લઈએ નામ આવી ટાઈપે. તો આ નામ આપણે આની જગ્યાએમાં રાખેલી આવી ટાઈપે અને નામની સાઈઝ આપણે મોટી કરી લઈએ સહેજ. તો ફરી એકવાર હું તમને કહી દઉં, સોરી. તો નામને ટચ કરી અને આ ડબલ એ છે એની અંદર જઈ અને તમે કોઈ બી પણ આમાં જઈને તમે મોટા અક્ષર કરી શકો છો. એક જ મિનિટ, હજી પણ મોટા થશે. તો આની અંદર જઈ અને આપણે મોટા અક્ષર કરી લીધા છે અને હવે આપણે બેક જવાનું છે. હવે તમે આની અંદર જવાનું છે અને એનિમેશનની અંદર જઈને કોઈ બી પણ સિલેક્ટ કરી શકો છો. તો આવી ટાઈપે પોતાની રીતે આવી ટાઈપે નામ લખી લેવાનું છે. અને વિડીયોને તમે હવે આની અંદર સોંગ પણ એડ કરી શકો છો. તો આપણે ફટોફટ સોંગ પણ એડ કરી લઈએ. તો આપણે ફટોફટ લેયરમાં જાય અને મીડિયમ જાય અને જે રામાપીનો વિડીયો છે એને આપણે સિલેક્ટ કરી લઈએ અને નીચેવાળા ભાગમાં જઈને આ ઓડિયો એનિમેશનની અંદર ઓકે કરશો એટલે MP3 નીચેમાં બની જશે અને વિડીયોને આપણે આવી ટાઈપે ડિલીટ કરી લેવાનો છે. અને MP3નો પાછળનો પાર્ટ છે એ આવી ટાઈપે બેક કરી લેવાનો છે, જેમ કે ક્રોપ કરી લેવાનો છે આવી ટાઈપે. એક જ મિનિટ, આવી ટાઈપે ક્રોપ કરી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આની અંદર મ્યુઝિક પણ એડ થઈ ગયું છે. અને હવે આપણે આ ફોટાને છે ને એને આવાળા એનિમેશનમાં જઈને આટલે રેશિયો રાખીને
આ બીજા નંબરમાં છે એમાં સિલેક્ટ કરી લેવાનો, જેમ કે જેમ પણ વિડીયો ઉપડે એવી ટાઈપે આપણે સેટ થઈ જાય. તમે જોઈ શકો છો મિત્રો આવી ટાઈપે. તો આપણો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો. વિડીયોને આપણે સ્ટાર્ટ કરી લઈએ. તો મિત્રો આ વિડીયો તમારે જે દિલવાળો જોતો હોય તો અમારા ટેલિગ્રામ છે ચેનલ, એની અંદર જે આપણો વિડીયો છે એના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે ટેલિગ્રામનો. તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો, અથવા હું વિડીયોનો લિંક પણ આપી દઈશું જે ડિસ્ક્રિપ્શનની અંદર, ત્યાંથી પણ ડાઉનલોડ કરી લેજો. તો વિડીયોને આપણે એડ કરી લઈએ ફટોફટ. આની અંદર જઈ અને ફૂલ એચડીમાં આપણે સેવ કરી લેવાનો છે આવી ટાઈપે. તો તમે જોઈ શકો છો મિત્રો એકદમ ફૂલ એચડીમાં આપણો વિડીયો બની રહ્યો છે.